નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ માહિતી પુસ્તકમાં। મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને વરસાદને લઈને પળે પળની ખબરો મળતી રહે। હવે જોઈએ કે હાલમાં ગુજરાતમાં એક વરસાદનો નવો રાઉન્ડ ચાલી રહ્યો છે, ત્યાં ફરી બીજા રાઉન્ડને લઈને એક સારા સમાચાર મળી રહ્યા છે। થોડા દિવસો પહેલાં તમને જણાવવામાં આવ્યું હતું કે 29 તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં હલચલ થઈ રહી છે, જે નવું લો પ્રેશર બની શકે છે। જે મુજબ હાલમાં એક સારા સમાચાર મળી રહ્યા છે। ગુજરાતમાં ફરી 29 થી 5 તારીખ સુધીમાં નવો રાઉન્ડ ચાવી શકે છે। મિત્રો, અહીં ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને જાણવું કે આ અનુમાન થોડું લાંબા ગાળાનું છે, એટલા માટે એમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે। આવનારા અઠવાડિયામાં માટેના એક અનુમાનને બીજો ફોટો પણ તમે જોઈ શકો છો, જેમાં પણ સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં ચાર્ટ સુધરે તેવું જણાઈ રહ્યું છે। મિત્રો, હાલમાં કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ખાસ એવો વરસાદની જરૂર છે કે જે કોઈ છૂટાછવાયા વરસાદનો રાઉન્ડ 22 તારીખ સુધી ચાલતો રહેશે। મિત્રો, હવામાન ખાતાએ આગામી 3 દિવસ સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી દીધી છે। મધ્ય ગુજરાતમાં પણ સામાન્યથી હળવા વરસાદની આગાહી કરી દીધી છે। સૌરાષ્ટ્રમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની પડવાની આગાહી જણાવી છે। જોકે છેલ્લા 24 કલાકમાં 78 કરતાં વધારે તાલુકામાં વરસાદ નોંધાયો છે। બંગાળની ખાડીમાં સક્રિય બનેલ લો પ્રેશર હાલમાં નબળું પડી ચૂક્યું છે। જોકે મધ્યપ્રદેશ સુધી આ લો પ્રેશર આવતા તેમના ટ્રક ભજપળવાળા પવન જોવાને કારણે વરસાદ પડી રહ્યો છે। આગામી 22-23 તારીખ સુધી વરસાદ ચાલુ રહી શકે છે। પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે, પરંતુ તેમાં હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે। ગુજરાતમાં જાણીતા હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલે પણ નવી આગાહી કરી છે। આગાહીમાં જણાવ્યું છે કે છત્તીસગઢ ઉપર રહેલ લો પ્રેશરની સિસ્ટમ 21 ઓગસ્ટ સુધીમાં રાજસ્થાન તરફ આવશે, જે લો પ્રેશરને કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતના વરસાદી વાતાવરણ યથાવત રહેશે। મિત્રો, આવનારા 3 થી 4 દિવસ સુધી વરસાદ પડતો રહેશે। મિત્રો, 21 તારીખે વલસાડ, તાપી, સુરત, નવસારી અને ડાંગમાં ભારે વરસાદની આગાહી કરી છે। સૌરાષ્ટ્રમાં પણ મધ્યમ વરસાદ પડી શકે છે। આ અગાઉ પણ તમને જણાવ્યું હતું કે ગુજરાતમાં આગાહી કરી હતી કે 18 થી 24 તારીખ દરમિયાન ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે।